बैठे बैठे बोर हो गए, चलो खड़े होते हैं और सब मिलके डांस करते हैं। यीशु तू मेरा है खुदा, ओ मेरे यीशुआ, संग तेरे मैं पूरा हूँ। हर पल मेरे संग तू है रहता, मुझ में तू है जीता, संग तेरे मैं चलता हूँ। सब कुछ है मुमकिन यीशु के ही नाम में, यीशु के ही नाम में। अब नहीं है कुछ मुश्किल यीशु के ही नाम में, यीशु के ही नाम में। यीशु के ही नाम में, यीशु के ही नाम में। कुछ मुश्किल यीशु के ही नाम में। ना मुझको है कोई डर, क्योंकि संग है यीशु मसीह। ना मुझको है कोई फिक्र, क्योंकि संग है यीशु मसीह। ना मुझको है कोई डर, ना मुझको है कोई फिक्र, क्योंकि संग है यीशु मसीह। यीशु तू है सबसे महान, ऊंचा है तेरा नाम, महिमा हो तेरी। तेरी हम स्तुति करेंगे, नाचेंगे गाएंगे तारीफें तेरी। सब कुछ है मुमकिन यीशु के ही नाम में, यीशु के ही नाम में। अब नहीं है कुछ मुश्किल यीशु के ही नाम में। मुझ में है सामर्थ, मुझ में है योग्यता, कर सकता मैं सब कुछ, ना कोई रोक सकता। यीशु की मैं रचना, रचा उसके समान, कहने से थम जाते हैं ये आंधी और तूफान। झुकाऊं आसमान ये, हिलाऊं हर पहाड़ में, चलूं मैं पानी पे भी यीशु में विश्वास से। खोलूं अंधों की आंखें, भरूं मुर्दों में सांसें, सुन लो सब कान वालों मेरी हर एक बातें। कमाल है तू, लंगड़े चलने फिरने लगे, गूंगे गाने लगे, बेमिसाल है तू। सब कुछ है मुमकिन यीशु के ही नाम में, यीशु के ही नाम में। अब नहीं है कुछ मुश्किल यीशु के ही नाम में, यीशु के ही नाम में। यीशु के ही नाम में, कुछ मुश्किल यीशु के ही नाम में। ना मुझको है कोई डर, क्योंकि संग है यीशु मसीह। ना मुझको है कोई फिक्र, क्योंकि संग है यीशु मसीह। ना मुझको है कोई डर, क्योंकि संग है यीशु मसीह। ना मुझको है कोई फिक्र, क्योंकि संग है यीशु मसीह। ना मुझको है कोई डर, क्योंकि संग है यीशु मसीह। ना मुझको है कोई फिक्र, क्योंकि संग है यीशु मसीह। चलो अब हम प्रार्थना करते हैं, गॉड से बातें करते हैं। हालेलुया, प्रेज द लॉर्ड, आप सबका स्वागत है। ये समय है प्रार्थना का। हम सब अपने हाथ को उठाएंगे, अपने आंखों को बंद करेंगे और प्रार्थना करेंगे। ओ ली ब्रान जान थती शोहरा बा सहांगा दी सो ले ब्रोदोन जान दली जाल दी जान दली जाल दी शो को तो शाल हा ले ब्रोदो जान दले ले ब्रोदो ला ब्रदे ले ब्रोदो ला ब्रदे ले हे हे हालान दिन दरबो शान दला सखते हे
हमारा पहला प्रार्थना बिंदु है भजन संहिता इसका दूसरा अध्याय वचन 8 TLB से कहता है, केवल मांगो और मैं तुम्हें दुनिया के सभी राष्ट्रों को दूंगा। हम अन्य भाषा में प्रार्थना करेंगे आत्माओं के उद्धार के लिए और दुनिया के सभी देशों में शांति के लिए। हालेलुया, कीजिए प्रार्थना। लिब्रोनोमा शांदा ली जहला खान जो दुरबो शांदा लादा लिब्रोदोना ना मा जांदा लादा ले वरबो जांदा लादा लबा शांदा लादा लादा ला शांदा लादा लादा लिब्रोदोना मांदा लादा शांदा ले रे जो खतो रबा शांदा लिब्रोदो मांदा लांदा ला बरा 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 शांदा ला हा सही किते ओ रामा ना मा शांदा ला बरा बांदा ले जले बोलो बोरो बांदा ला बरा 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 बांदा ला बरा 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 बांदा लिमनो मा शांदा ला ना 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 गदा लगा ना गला गदा लगा गदा लगा ना गला गदा गला गदा गला गदा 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 लिमनो मो शांदा ला ना ना मा लगा गदा लगा गदा लगा गला दले दगले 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 मना शांता लिमनो मो शांदा ला दले दलगा ना मना गला नगला गला मना दगला गला मना दगला मना दगला मकान आई शोको लिमनान दे दी दिली बिरी बिरी जाना ला बरा बांदा ला बरा दा सांदा ली जहे दो बो शाला दा ली ब्रदो ना मा सांदा ली सेंग दो जाना ला दा दा ला दा ली ब्रदो ला बांदा ला दा शांदा ला दा ले दले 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 ली मनो मो जाना ली जा ला गदे दा गले दले रेग दगले रेग दगले रेग दगले ली ब्रदो मान जा गदी ले गदे गले रेग दगले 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 लिखा नमा शांता नमा सुन थोड़ो बो शांदा लबा लिब्रो दो बा शांदा ली जांदा लबा शांदा ला दा लबो शांदा लबा लिब्रो नो मो जांदा ला दा ली जा ला दी जा लग दी जग लग दी जग दग ली जग दग ली जग दग ली जग दग ली जग दा लिमो नो मान जले बो रो बो जाना मना मा जी दे री बोलो बो रो बांदा ला बरा बा से दे दे ले नो मो नो मो जांदा ला बरा बा ले बे दे रे बो उन्दा ला बा दा ला बा दा ला बा शांदा ले दे शुरू बो le mana ma khanda landa le bele bele bo le bele bele bo le bele le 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 bo le bele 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 ब्रदोलो बरे बले बरे बले बरे बा शांदला दड़ी दड़ी सहांदला बो शांदला बा ओ धन्यवाद परमेश्वर, धन्यवाद धन्यवाद परमेश्वर। ये प्रार्थना प्रभु यीशु मसीह के नाम में, आमेन। हालेलुया, प्रेज द लॉर्ड। बाय बाय फ्रेंड्स, गॉड ब्लेस यू। सुबह सूरज के उगने से लेके शाम के ढलने तक आपकी स्तुति बढ़ती सुबह सूरज के उगने से सुबह सूरज के उगने से लेके शाम के ढलने तक आपकी स्तुति बढ़ती देखो मेरे प्रभु। सुबह सूरज के उगने से लेके शाम के ढलने तक आपकी स्तुति बढ़ती देखो मेरे प्रभु। Oh,
सूरज के उगने से, सुबह सूरज के उगने से लेके शाम के ढलने तक आपकी स्तुति करती हूँ मेरे प्रभु। सुबह सूरज के उगने से लेके शाम के ढलने तक आपकी स्तुति बढ़ती दिल को मेरे प्रभु। सुबह सूरज के उगने से लेके शाम के ढलने तक आपकी स्तुति बढ़ती दिल को मेरे प्रभु। गाइए सुबह सूरज के उगने से, सुबह सूरज के उगने से लेके शाम के ढलने तक आपकी स्तुति बढ़ती दिल को मेरे प्रभु। अब ये समय है बच्चों की रैप्सोडी का और हम बहुत अच्छी अच्छी बातें सीखने वाले हैं। हेलो दोस्तों, ये समय है वास्तविकता संग्रह को पढ़ने का माँ के साथ, तो आइए इसे पढ़ें। हेलो दोस्तों, मेरा नाम मार्क है। ये समय है वास्तविकता संग्रह को पढ़ने का। आज के संदेश का शीर्षक है आनंद से भरे। वाओ! शुरुआती वचन लिया गया है रोमियो की पुस्तक 15:13। परमेश्वर जो आशा का दाता है तुम्हें विश्वास करने में सब प्रकार के आनंद और शांति से परिपूर्ण करे। परमेश्वर चाहता है कि आप हमेशा आनंदे रहे। उसे आपको अपने जीवन का आनंद लेते हुए और आनंद से उमड़ते हुए देखने में खुशी है। यही कारण है कि बाइबल कहती है, क्योंकि परमेश्वर का राज्य खाना पीना नहीं परंतु सत्यनिष्ठा और मेल मिलाप और वह आनंद है जो पवित्र आत्मा से होती है। प्रेरित पौलुस और सिलास बहुत ही आनंदी लोग थे, यद्यपि वे जंजीरों में जकड़े हुए और बंदी गृह में थे तो भी वे आनंद से भरे हुए थे। इसमें कोई आश्चर्य नहीं कि वे उस स्थिति में परमेश्वर की स्तुति कर पाए। इसलिए हर दिन आनंद से भर कर जियो। हालेलुया! किसी भी वस्तु या व्यक्ति को आपको दुखी या उदास बनाने देना अस्वीकार कर दो। याद रखो, परमेश्वर चाहता है कि आप इस साल के हर दिन खुश रहे। चिल्ला सकते हैं महिमा। इसे मेरे पीछे बोलिए, मैं आनंद और संतुष्टि से भरा एक जीवन जीता हूँ। हालेलुया! वचन अध्ययन के लिए बाइबल में से पढ़ सकते हैं रोमियो की पुस्तक 15:13। वाओ वाओ, थैंक यू मार्क।
बाय बाय दोस्तों, हम अगले बार मिलेंगे। समय घोषणा का है। मेरे पीछे इस घोषणा को बोलिए। समझने, सर्वश्रेष्ठ बनने और अपनी परीक्षा में अच्छे अंकों से उत्तीर्ण होने के लिए मुझ में परमेश्वर की योग्यता काम कर रही है। हालेलुया। પ્રભુની સ્તુતિ થાઓ, હાલેલુયા। કેમ છો તમે બધા? મને વિશ્વાસ છે કે તમે બધા ઉત્સાહિત છો, આનંદિત છો, દેવને મહિમા મળે છે ને। આજનો દિવસ કેટલો સુંદર છે, પ્રભુની સ્તુતિ થાઓ। અને મને વિશ્વાસ છે કે હજુ સુધી તમે ઘણું બધું શીખ્યા છે ને, આરાધના કરી, પ્રાર્થના કરી। અને હવે સમય છે સંદેશનો, પ્રભુની સ્તુતિ થાઓ। તો જ્યાં પણ તમે છો છે ને, તમારી આજુબાજુમાં જે પણ છે, હાઈફાઈથી તેઓનું સ્વાગત કરી શકો છો। કહો, તમારું સ્વાગત છે, પ્રભુની સ્તુતિ થાઓ। અને આજે આપણે જે વિષય પર વાત કરીશું એ છે, બીકને ન બોલો, પ્રભુની સ્તુતિ થાઓ। શું તમે એ છો જ્યારે દુખાવો થાય છે તો રડવા લાગો છો, કે ભણવાનું સમજમાં ન આવે તો હેરાન થઈ જાઓ છો, કે કોઈ કઠણ સ્થિતિ આવી જાય છે તો તમે ગભરાઈ જાઓ છો, અને તમે બીકને બોલવા લાગો છો, ઓ ખબર નથી શું થશે, મને ખૂબ જ બીક લાગી રહી છે, ઓ હાલેલુયા। તો હું તમને કહેવા માંગુ છું કે બીકને નથી બોલવાનું છે, અને એવું ચાલો એ વાતને સમજીએ મૂસા અને ઇસ્રાયેલી લોકોથી। હાલેલુયા છે ને, જેમ આપણને બધાને ખબર છે કે મૂસા ઇસ્રાયેલના લોકોને છે ને, જે રાજા હોય છે ફિરોન, એનાથી સોડાવીને લઈ જઈ રહ્યો હોય છે વાચાની ભૂમિ તરફ। જ્યારે તેઓ યાત્રાની શરૂઆત કરે છે ને, તેઓ એક એવી જગા પર આવી જાય છે જ્યાં સામે લાલ સમુદ્ર હતો, અને તેઓ પાછળ જોય છે તો શું થાય છે, જે રાજા હોય છે એનું મન બદલાઈ ગયું છે ને, અને તે પોતાની સેનાને મોકલે છે કે જાઓ અને તેઓને પાછા પકડીને લઈ આવો। તો અહીંયા સામે લાલ સમુદ્ર છે અને પાછળ સેના છે, અને ત્યાં બધા મૂસાને છે ને ઓરડવા લાગે છે, ઓ મૂસા આ શું થઈ રહ્યું છે, તું અમને ક્યાં લઈ આવ્યો, અમે મરવાના છીએ, હવે શું થશે છે ને। ત્યાં બીકનું વાતાવરણ હતું, બધા ઓરડી રહ્યા હતા, બી રહ્યા હતા છે ને, કે હમણાં શું થશે, પ્રભુની સ્તુતિ થાઓ। પણ જુઓ મૂસાએ એ સ્થિતિમાં શું કર્યું, ચાલો વાંચીએ છીએ નિર્ગમન એનું 14મું અધ્યાય છે ને, અને તમે પહેલા વચનથી વાંચી શકો છો સમજવા માટે કે ક્યાં થઈ રહ્યું હતું। કલમથી વાંચીશ, 13મી કલમથી જુઓ એમાં શું લખ્યું છે, જ્યારે બધા ઓરડી રહ્યા હતા છે ને કે હમણાં શું થશે છે ને, તો મૂસાએ શું કર્યું, અને મૂસાએ લોકોને કહ્યું, બિહોના ઉભા રહો ને યહોવા આજે તમારે માટે જે બચાવ કરશે, સ્ત્રીઓને આજે તમે જુઓ છો તેઓને તમે ફરી કદી દેખશો નહીં, યહોવા તમારે માટે યુદ્ધ કરશે ને તમારે શાંત રહેવું। અને યહોવાએ મૂસાને કહ્યું કે તું મને કેમ પોકારે છે, ઇસ્રાયેલના પુત્રોને કહે કે તેઓ આગળ ચાલે, અને તું તારી લાકડી લઈને તારો હાથ સમુદ્ર ઉપર લાંબો કરીને તેને બે ભાગ પાડી નાખ, અને ઇસ્રાયેલ પુત્રો
કોરી જમીન પર ચાલીને સમુદ્રની મધ્ય થઈને જશે. પ્રભુની સ્તુતિ થાઓ, હાલેલુયા. હમણાં અહીંયા કેટલી મોટી હેરાન થવાની સ્થિતિ હતી. બધા હેરાન હતા, બધા ગભરાયેલા હતા, બધા બીકને બોલી રહ્યા હતા, ઓ અમે મરવાના છીએ, ઓ હમણાં શું થશે. પણ એ બધાની વચમાં મૂસા છે ને, એના ગભરાયો ના બીને વાતો કરી. તેણે લોકોને કહ્યું, બીહો ના, છે ને, જુઓ દેવ આપણી સાથે શું કરે છે, દેવ આપણને બચાવશે, છે ને. અને તેણે વિશ્વાસ કર્યો કે આ સ્થિતિમાં પણ દેવ આપણી સહાયતા કરશે. દેવે મૂસાને કહ્યું છે ને, તારી લાકડીને સમુદ્રની તરફ વધાવ. અને જ્યારે મૂસાએ પોતાની લાકડીને સમુદ્રની તરફ વધાવી, આપણે જોઈએ છીએ કે લાલ સમુદ્ર બે ભાગ થઈ ગયો, ત્યાં સુખી જમીન થઈ ગઈ છે ને, અને લોકો ત્યાંથી ચાલીને બીજી બાજુએ પહોંચી ગયા. હાલેલુયા, પ્રભુની સ્તુતિ થાઓ. સેના પાછળ આવી રહી હતી, એ પણ તેઓના પાછળ પાછળ ઘૂસી ગઈ. પણ જેમ જ તેઓ ઇસરાયેલી લોક બીજી તરફ પહોંચી ગયા છે ને, સમુદ્ર બંધ થઈ ગયો. અને બધી સેના છે ને, જે તેઓને પકડવા માટે તેઓના પાછળ દોડી રહી હતી, બધા સમુદ્રમાં ડૂબી મર્યા. હાલેલુયા, પ્રભુની સ્તુતિ થાઓ. તો હંમેશા યાદ રાખો, જો સ્થિતિ કેટલી પણ ભૂંડી કેમ ના હોય, મૂંઝવણવાળી કેમ ના હોય છે ને, બીવાની કેમ ના હોય, ત્યારે ને ન બોલો, દેવ પર વિશ્વાસ કરો. હાલેલુયા, એ કહો જે દેવનું વચન કહે છે ને, જો તમને ભણતરને લઈને બીક લાગે છે તો કહો, હું બુદ્ધિમાન છું, ખ્રિસ્ત મારી બુદ્ધિ છે, મને બધું જ સમજમાં આવે છે. હાલેલુયા, કહેવાના બદલે મને સમજમાં નથી આવતું, ઓ મને મેક્સ થી ખૂબ જ બીક લાગે છે, મને મરાઠી થી ખૂબ જ બીક લાગે છે, સમજની આત્મા મારા અંદર કામ કરી રહી છે, મને બધું જ સમજમાં આવે છે. ઓ હાલેલુયા, ધન્યવાદ પવિત્ર આત્મા મારી મદદ કરવા માટે. હાલેલુયા. અને કોઈ પણ મૂંઝવણની સ્થિતિ હોય, તમે કહો છો, ધન્યવાદ પરમેશ્વર, તમે મારી સાથે છો. હાલેલુયા. જે મારા અંદર છે તે મહાન છે, એનાથી જે આ દુનિયામાં તમે ક્યારે પણ તમારી બીકને નથી બોલ, તમારે શું બોલવાનું છે, એ જે વચન કહે છે. અને તમે જોશો, જ્યારે તમે દેવના વચનને બોલશો, ત્યારે એક ચમત્કાર થશે, વસ્તુઓ ત્યાં બદલશે. પરમેશ્વરને ધન્યવાદ આપો કે હા, જેમ જ તમે વચનની જાહેરાત કરી, વસ્તુઓ ત્યાં બદલી રહી છે. દેવનું વચન હંમેશા કામ કરે છે. પ્રભુની સ્તુતિ થાઓ. તો દેવની સંતાનના રૂપમાં છે ને, આપણે ક્યારે પણ બીકને નથી બોલતા. બીક શબ્દ આપણા મોંથી ક્યારે નહીં નીકળવા જોઈએ. જ્યારે ન, ક્યારે ન બોલો મને બીક લાગે છે, ક્યારે ન પણ નહીં, ક્યારે પણ નહીં. આપણને નથી ખબર બીક શું છે, કેમ કે જે આપણી અંદર છે એ મહાન છે, એનાથી જે આ દુનિયામાં છે. હાલેલુયા. આપણે દેવની સંતાન છીએ. પ્રભુની સ્તુતિ થાઓ. બીક માટે આપણા જીવનમાં કોઈ સ્થાન નથી છે. આપણે વિજય છીએ, જય પામીએ છીએ. પ્રભુની સ્તુતિ થાઓ. હાલેલુયા. છે ને, તો યાદ રાખો, બીકને નહીં બોલવાનું છે. સ્થિતિમાં બદલાણ જોઈએ તો આપણે શું કરવું પડશે? દેવના વચનને બોલવું પડશે, દેવના વચનની જાહેરાત કરવી પડશે. અને તમે જ્યારે કરશો, તમે જોશો વસ્તુઓ ત્યાં બદલશે, ત્યાં એક ચમત્કાર થશે. પ્રભુની સ્થાઓ. હાલેલુયા. યાદ રાખો, દેવનું વચન હંમેશા કામ કરે છે. હાલેલુયા. અને બાઇબલ કહે છે કે દેવે આપણને બીકની નહીં, સામર્થની આત્મા આપી છે. હાલેલુયા. છે ને, તો તમે કહી શકો છો, ધન્યવાદ પરમેશ્વર, તમે મને સામર્થની આત્મા આપી છે, હું ક્યારે બીકને નહીં બોલીશ. પ્રભુની સ્તુતિ થાઓ. તો જેમ હું તમને હંમેશા કહું છું છે ને, તમારા મિત્રોને કહો છે ને, તમારા આજુબાજુમાં એવા મિત્રો હશે જે હંમેશા કહેતા હશે, ઓ મને બીક લાગે છે, ઓ મને બીક લાગે છે. બીક શબ્દનો ઉપયોગ કરવાનું બંધ કરી દો. અમે નથી બીતા. હાલેલુયા. છે ને, અને આ કાર્યક્રમના લિંકને તમારા મિત્ર
મિત્રો સાથે પાછા શેર કરો, તેઓની સાથે પાછા જુઓ, જે પણ મેં કહ્યું તેઓને પણ કહો, તેઓને પણ કહો કે આપણે શું બનવાનું છે. નિર્ભય, સાહસી, હાલેલુયા છે ને દાઉદની જેમ. એ પણ નહીં ડર્યો જ્યારે ગોલિયાત તેની સામે આવ્યો, તે પણ ફક્ત 70 વર્ષનો હતો છે ને. તો આપણે પણ નથી બીવાનું છે. હાલેલુયા, પ્રભુની સ્તુતિ થાઓ. તો સુનિશ્ચિત કરો તમે બધાને બીવાનું નથી છે, બી બોલવાનું નથી છે. હાલેલુયા. અને રવિવારે આપણે પાછા મળીશું, ત્યાં સુધી બાય બાય અને પરમેશ્વર તમને આશીર્વાદ આપો. પ્રભુની સ્તુતિ થાઓ. હાલેલુયા. જો તમે અમારો આ કાર્યક્રમ પહેલી વાર જોઈ રહ્યા છો અને તમે હજુ સુધી પ્રભુ ઈશુને પોતાનો પ્રભુ, પોતાનો સ્વામી, પોતાનો મિત્ર ના રૂપમાં ગ્રહણ નથી કર્યા છે, તો આ સમય છે જ્યાં તમે મારી સાથે આ પ્રાર્થના કરી શકો છો અને પ્રભુ ઈશુને પોતાનો મિત્ર બનાવી શકો છો. ગ્લોરી, હાલેલુયા. જ્યાં પણ તમે છો તમારી જગ્યા પર ઉભા રહો, તમારા હાથોને સ્વર્ગની તરફ ઉઠાવીને, આંખોને બંધ કરીને મારા પછાડી આ પ્રાર્થનાને બોલવાનું ખૂબ જ પ્રિય. પિતા, હું મારા પૂરા હૃદયથી ઈસુ ખ્રિસ્ત જીવિત દેવના દીકરામાં વિશ્વાસ કરું છું. હું વિશ્વાસ કરું છું કે પ્રભુ ઈશુએ ક્રૂસ પર પોતાનો જીવ આપ્યો મારી આત્માને બચાવવા માટે. એને દેવે તેઓને ત્રીજા દિવસે મરણમાંથી જીવિત કર્યા. આજે તેઓ જીવિત છે. હું પ્રભુ ઈશુને બોલાવું છું મારા જીવનનો પ્રભુ અને સ્વામી થવા માટે. ધન્યવાદ પરમેશ્વર, હું બચી ગઈ છું, મારું તારણ થઈ ગયું છે. હું વિશ્વાસ વડે અનંત જીવનને ગ્રહણ કરું છું. આજથી હું દેવની સંતાન છું. પ્રભુ ઈસુ ખ્રિસ્તના નામમાં આમેન. પ્રભુની સ્તુતિ થાઓ. હાલેલુયા. જો તમે અમારી સાથે આ પ્રાર્થના કરી છે તો દેવના આ મહાન રૂમમાં તમારું સ્વાગત છે. તો તમે અમારી સાથે આ પ્રાર્થના કરી છે, આ સમય છે જ્યાં હું તમારા માટે પ્રાર્થના કરીશ. તો જ્યાં પણ તમે છો તમારા હાથોને ઉઠાવી શકો છો. પરમેશ્વર, હું તમારો ધન્યવાદ કરું છું હર એક બાળક માટે, વ્યક્તિ માટે જેઓ પોતાનું જીવન તમને આપ્યું છે. હું ધન્યવાદ આપું પ્રભુ ઈશુ. કહું છું અંધકાર અને શેતાનનો તેઓના જીવન પર કોઈ અધિકાર નથી. ઈશુ તેઓનો પ્રભુ અને સ્વામી છે. તેઓ આશીર્વાદિત છે પ્રભુ. તેઓ સુરક્ષિત છે. સ્વામી છે. તેઓ આશીર્વાદિત છે પ્રભુ. તેઓ સુરક્ષિત છે. અને આ બધી પ્રાર્થના પ્રભુ ઈશુ ખ્રિસ્તના નામમાં માંગીએ છીએ. આમેન. પ્રભુની હાલેલુયા. એકવાર ફરીથી તમારું બધાનું દેવના મહાન કુટુંબમાં સ્વાગત છે. પ્રભુની સ્તુતિ થાઓ. આ સમય છે આપણે પરમેશ્વરને આપણી ભેટ આપી શકીએ છીએ. અને જ્યાં પણ તમે છો, જો તમે ઓનલાઈન જોઈ રહ્યા છો તો ડિટેલ સ્ક્રીન પર છે. મારા મમ્મી પપ્પા સાથે વાત કરીને બેંક ટ્રાન્સફર વડે પણ તમે તમારી ભેટ આપી શકો છો. જો તમે સેન્ટરમાં છો, ચાલો આપણે ભેટ માટે પ્રાર્થના કરીશું. પરમેશ્વર, અમે તમારો ધન્યવાદ કરીએ છીએ આ ભેટ લાવવાના અનુગ્રહ અવસર માટે. આ ભેટ તમારી આત્મા વડે પવિત્ર અને તમને ગ્રહણ થવાને યોગ્ય છે. ધન્યવાદ આપીએ છીએ પરમેશ્વર કે જેમ અમે આપ્યું છે આપવાનું અને ગ્રહણ કરવાનો અનુગ્રહ અમારા જીવનોમાં વધે છે. અમારા જીવનોમાં કોઈ કમી છે, અમારા જીવનોમાં કોઈ કમી, કોઈ નથી છે. લોકો અમાર માપીને, દબાવીને ઉભરતું અમારા ખોળામાં મૂકી રહ્યા છે. ધન્યવાદ કરીએ છીએ પરમેશ્વર. આ પ્રાર્થનાને પ્રભુ ઈસુ ખ્રિસ્તના નામમાં માંગીએ છીએ. આમેન. પ્રભુની સ્તુતિ થાઓ. હાલેલુયા. પ્રભુની સ્તુતિ થાઓ. મને વિશ્વાસ છે કે તમે બધાને ખૂબ જ મજા આવી અને કે
એટલું બધું આજે આપણે શીખ્યા છીએ. અને જેમ હું હંમેશા કહું છું, જે કંઈ પણ તમે શીખ્યા છો બીજાઓને જરૂર બતાવો, અને તમારા મિત્રો, તમારા ઘરમાં, કુટુંબમાં બધાને જરૂર બતાવો. હાલેલુયા. આ સમય છે, આપણે પરમેશ્વરને ધન્યવાદ આપીએ. જ્યાં પણ તમે છો, ઊભા રહી શકો છો તમારી જગા પર, તમારા હાથોને સ્વર્ગની તરફ ઉઠાવીને, આંખોને બંધ કરીને ધન્યવાદ આપો પરમેશ્વરને તેઓના પ્રેમ, દયા, કૃપા, ભલાઈ માટે. કસતે મા સુખ રહેતા લી બાબા બસેતે મા મામા કંતી લકસેતે મા સુખ તયા બદીદ બો સંતન દે છે. ધન્યવાદ તમારી દયા, તમારી કૃપા, તમારી ભલાઈ માટે પરમેશ્વર હું ધન્યવાદ આપું છું. હું પ્રાર્થના કરું છું હર બાળક, હર વ્યક્તિ માટે જે આ કાર્યક્રમને જોઈ રહ્યા છે. પ્રભુ, તમારું વચન તેઓના જીવનમાં વધી રહ્યું છે, સબળ થઈ રહ્યું છે. વચનની ઊંડી સમજ તેઓના અંદર આવી રહી છે. તેઓ નિર્ભયતાથી સુવાર્તાને પ્રગટ કરવા વાળા બની રહ્યા છે. પ્રભુ, તેઓ વિજયી છે. પ્રભુ, તેઓ ચેમ્પિયન. પ્રભુ, ધન્યવાદ જવામાં અને આવવામાં ધન્યવાદ. દેવીય સ્વાસ્થ્ય તેઓનું છે. પ્રભુ, તેઓના ઘરમાં શાંતિ છે, આનંદ છે, ભરપૂરી છે. પ્રભુ, અમે તમારો ધન્યવાદ આપીએ છીએ, ધન્યવાદ આપીએ છીએ. તેઓ આત્મિક દિમાગના છે અને તમારી આત્મા વડે ચાલી રહ્યા છે. પરમેશ્વર, અમે તમારો ધન્યવાદ આપીએ છીએ અને આ બધી પ્રાર્થના પ્રભુ ઈસુ ખ્રિસ્તના નામમાં માંગીએ છીએ. આમેન. મારી સાથે બોલી શકો છો, પરમપિતાનો પ્રેમ, ઈસુ ખ્રિસ્તનું અનુગ્રહ અને પવિત્ર આત્માની સહભાગીતા મારી સાથે હંમેશા માટે બનીને રહેશે. પ્રભુ ઈસુના નામમાં આમેન. થાઓ હાલેલુયા. તો આવતા રવિવારે આપણે પાછા મળીશું. ત્યાં સુધી બાય બાય, અને પ્રભુ તમને આશીર્વાદી કરો. મુજે પતા હે આપકો બહોત મજા આયા, ઓર મજા લેના હો તો અપને દોસ્તો કે સાથ ફિર સે કરના. બાય બાય. Subscribe to our channel, hit the bell icon, like, comment and share. Thank you and God bless you.